હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ સોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણાનું શાક, ભરેલા મરચાં અને રોટલી. મિત્રો, આ સેમ વસ્તુ વાપરીને તમે ભરેલા રીંગણા બટેકા પણ બનાવી શકો છો. ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ દોસ્તો, હું મારી વાડીમાં જઈશ અને જે ભરવાલાયક રીંગણા હશે એ તોડી લઈશ. મોટી સાઇઝના પણ નહીં અને બહુ નાની સાઇઝના પણ નહીં. એક વસ્તુ યાદ રાખજો, જો તમારે સારું ભરેલા રીંગણાનું શાક ખાવું હોય તો રીંગણાની સાઇઝ છે એ સાવ નાની બી ન હોવી જોઈએ, કારણ કે જે નાના રીંગણા હોય છે એમાં તુરાસનું પ્રમાણ વધારે હોય છે અને એ રીંગણા છે એ ચડી જાય પછી એટલા સોફ્ટ બી નથી રહેતા. તો સૌ પ્રથમ છે હું રીંગણા લઈ લઈશ. જોઈ શકો છો મારા રીંગણા જે લાંબા અને પાતળા છે, સાવ નાના બી નથી અને મોટા બી નથી. અને બીજી બાજુ તમે જોઈ શકો છો કે હું થોડી કોથમરી લઈશ અથવા તો ધાણાભાજી, કડક અને તાજી ધાણાભાજી કે જે આપણે આપણા મસાલા અથવા તો સ્ટફિંગ અથવા તો બોરા માટે વાપરીશું. હવે હું જે આપણા રીંગણા છે એને વ્યવસ્થિત રીતે ધોઈ લઈશ. તમે જોઈ શકો છો મારા રીંગણા એકદમ વ્યવસ્થિત, નહીં નાના કે નહીં મોટા, એવી સાઇઝના રીંગણા છે. બીજી બાજુ હું આપણી આગ પ્રગટાવીશ કે ચૂલો પ્રગટાવીશ અને આપણે જે રીંગણાનો ઉપરનો ભાગ હોય છે એ પણ આપણે તોડી લેવાનો રહેશે, જેથી આપણે ભરવામાં સહેલાઈ રહે. હવે મિત્રો, આ લસણ છે એને હું ફોલી લઈશ કે જેથી આપણે એક લસણવાળી ચટણી બનાવીશું અને એને કાઠિયાવાડી ટેસ્ટ આપવા માટે આપણે આ ચટણીનો ઉપયોગ આપણા બોરામાં કરીશું. જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો તમે આ વસ્તુને એવોઇડ બી કરી શકશો, પણ જે બોરાની રેસીપી છે એ સેમ રહેશે. આપણો જે રીંગણનો બોરો છે એમાં આ સેમ મસાલા તમારે વાપરવાના. બસ તમારે ખાલી જે લસણ છે અથવા તો આદું છે એનો ઉપયોગ ટાળવાનો રહેશે. હવે હું આ બધી વસ્તુઓને વ્યવસ્થિત રીતે કૂટી લઈશ અથવા તો ખાંડી લઈશ, જ્યાં સુધી વ્યવસ્થિત પેસ્ટ ન બની જાય. બીજી બાજુ દર્શક મિત્રો, તાજા ધાણા તેને પણ હું કાપી લઈશ. અને આ જે લસણવાળી ચટણી છે એને આપણે વેસણમાં નાખી દઈશું અથવા તો ચીણાના લોટમાં ઉમેરી દઈશું. થોડું તેલ, આપણા તાજા સમારેલા ધાણાભાજી, થોડી ખાંડ, થોડી હળદર, આપણે વ્યવસ્થિત રીતે અને મિક્સ કરી લેશું. દર્શક મિત્રો, આપણે જે મીઠું છે એને લસણવાળી ચટણીમાં નાખ્યું હતું, એટલે આ સ્ટેજે આપણે મીઠું નાખવાની કોઈ જરૂર રહેતી નથી. આવી રીતે બોરો જ્યાં સુધી એકદમ ભીનો ન દેખાય ત્યાં સુધી આપણે એને મસળી લેશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને આપણા મસાલાનો સ્વાદ છે એ ભરપૂર આવે. તમે જોઈ શકો છો મારો બોરો તૈયાર છે. વ્યવસ્થિત રીતે એને આપણે ભેગો કરી સાઈડમાં રાખી દઈશું. બીજી બાજુ હું મારા રીંગણને કાપવાની તૈયારી ચાલુ કરીશ. ઉપરથી એને એક લાંબો ચેકો મારીશું, જેથી કરીને આપણે આપણો મસાલો છે એ સારી રીતે અંદર ભરી શકીએ. જોઈ શકો છો તમે એકદમ તાજા અને કૂણા રીંગણા, અને આપણો મસાલો તૈયાર છે. તો હવે આપણા જે રીંગણા છે એને વ્યવસ્થિત રીતે અંદર ભરવાનું ચાલુ કરીશ. આપણો જે બોરો છે એને આપણે દબીને ભરીશું, જેથી કરીને જે આપણો બોરો છે એ છૂટો બી ન પડી જાય રીંગણાને પકવતી વખતે, અને જે રીંગણું છે એ વ્યવસ્થિત રીતે પાકે અને એનો સ્વાદ છે એ તમને ભરપૂર આવે. દર્શક મિત્રો, આ જે સેમ બોરો છે એને તમે રીંગણા બટેકાનું ભરેલું શાક હોય અથવા તો રીંગણા બટેકા અને ડુંગળીનું ભરેલું શાક હોય એમાં પણ યુઝ કરી શકશો અને આનો ફ્લેવર છે એ ભરપૂર આવશે. જોઈ શકો છો મારા તમામ રીંગણા તૈયાર છે.
હવે મિત્રો આપણા શાક માટે હું થોડું તેલ ગરમ કરીશ. એમાં થોડું જીરું અને આપણા રીંગણા, ભરેલા રીંગણા છે એ વ્યવસ્થિત રીતે દબવીને બોરો ભરવાનો છે, જેથી આપણો બોરો છે છૂટો ન પડે. મિત્રો તમને એક વાત કહી દઉં કે જે માટીનું વાસણ હોય છે એમાં ટેમ્પરેચરનો ઘણો જ ફરક આવે છે, જેથી ભરેલું શાક છે એમાં થોડી અલગ રીતે બને છે, નહીં કે આપણે જે નોર્મલી આપણા વાસણમાં બનાવતા હોય એ રીતે. તો તમે જોઈ શકો છો આપણા રીંગણા થોડા થોડા પાકવા માંડ્યા છે. તો હવે એમાં છે હું થોડું પાણી ઉમેરીશ. જો તમે નોર્મલ વાસણમાં આ રેસીપી બનાવતા હોય તો તમે પાણી બહુ જ ઓછી પ્રમાણમાં નાખીને આ રેસીપી વ્યવસ્થિત રીતે બનાવી શકો છો, પણ માટીના વાસણમાં ટેમ્પરેચર ખૂબ જ વધારે હોય છે, તો મારે એને આ રીતે કંટ્રોલ કરવું પડશે. ઉપર બી થાળી મૂકી અને થોડું પાણી નાખીશ કે જેથી આપણા રીંગણા છે વરાળમાં બફાય. ઘઉંના લોટમાં થોડું મીઠું, થોડું તેલ, આપણે લોટને મિક્સ કરશું. જરૂરિયાત મુજબ પાણી નાખીને રોટલીનો એક વ્યવસ્થિત રીતે લોટ આપણે તૈયાર કરી લેશું. મારો લોટ તૈયાર છે, તો આપણે એમાં તેલ નાખીને થોડું એને કસણી લેશું. બસ હવે હું આને સાઈડમાં મૂકી દઈશ અને બીજી બાજુ આપણા જે ભરેલા મરચાં છે એ બનાવવા માટેની તૈયારી ચાલુ કરીશ. અને વ્યવસ્થિત મોટી સાઇઝના નહીં અને નાની સાઇઝના બી નહીં એવા મરચાં લઈશ કે જે થોડા કડક હોય, જેથી કરીને આપણે એને ખાવાનો ભરપૂર આનંદ ઉઠાવી શકીએ. મરચાંને ઉપરથી ચેકો મારીને એના બધા બીજ છે એ કાઢી લેશું. બધી વસ્તુ આપણે દૂર નહીં કરીએ, કારણ કે જો તો દૂર કરશું તો મરચાંનો જે ટેસ્ટ છે એ જાતો રહેશે. તો આપણે ફક્ત બીજ જ રિમૂવ કરશું. બીજ હટાવીને આપણે અંદર એમાં બોરો ભરી લેશું. આ બોરો છે એ મલ્ટીપર્પઝ બોરો આપણે કહી શકીએ, કે જે દરેક વસ્તુમાં આપણે વાપરી શકીએ એવો બોરો છે અને એવો કાઠિયાવાડીનો ટેસ્ટ છે. તો તમે જે ભરેલ શાકભાજી નોર્મલી આપણે બનાવતા હોય એમાં તમામમાં આ બોરો છે એ વાપરી શકશું અને તમને ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટ દેશે. દર્શક મિત્રો તમે જોઈ શકો છો મારું શાક બહુ વ્યવસ્થિત રીતે પાકી ગયું છે. પાણી પણ ઓલમોસ્ટ બળી ગયું છે. તો હવે એને હું નીચે ઉતારી લઈશ. જોઈ શકો છો તમે મારું કાઠિયાવાડી સ્ટાઇલમાં બનેલું ભરેલા રીંગણાનું શાક, એમાં ઉપરથી થોડી કોથમીર, આપણું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો. દેખાવમાં કદાચ તમને અત્યારે ઓલું લાગતું હશે, પણ જ્યારે તમે આને ખાશો ત્યારે આની મજા ભરપૂર આવશે. મિત્રો હું થોડું તેલ ગરમ કરીશ અને આપણે જે ભરેલા મરચાં છે એને પણ હળવા તાપે હું આને ફ્રાય કરી લઈશ અથવા તો શેકી લઈશ. બહુ ઓછા તેલમાં આપણે એને પકવીશું, જેથી કરીને આનો ફ્લેવર છે એ ભરપૂર આવે. એકદમ હળવા તાપે અને આપણે થોડી વાર આને પલટતા રહેશું, જેથી એ બધી બાજુ છે વ્યવસ્થિત રીતે પાકી જાય. ખીજડીયા ગામ છે એ ખીજડીયા પક્ષી અભયારણ્યની બાજુમાં આવેલું છે, જેથી કરીને તમે ઘણીવાર મારા વિડીયોમાં પક્ષીઓનો અવનવો અવાજ અને પક્ષીઓ જોઈ શકશો. આપણા મરચાં તૈયાર છે. કાઠિયાવાડી સ્ટાઇલમાં બનેલા ભરેલા મરચાં જોઈ શકો છો. અને જે ખાવાની મજા છે, આનો જે ટેસ્ટ છે એ ખૂબ જ અલગ. દર્શક મિત્રો હું આ રેસીપી સાથે રોટલી બનાવું છું. જો તમને પસંદ હોય તો રોટલો બનાવજો, એનો બી એક અનોખો અને ભરપૂર સ્વાદ આવશે આ રેસીપી સાથે. પણ મને મોટી અને આછી રોટલી બનાવવાની ઈચ્છા છે, તો આજે હું મોટી અને આછી રોટલી બનાવીશ, કે જેને નોર્મલી આપણે સ્વામીની રોટલી બી કહેતા હોઈએ છીએ. એ રોટલી માટે હું મોટું એવું લોટનું ગોયણું લઈશ અને એક થાળીની સાઇઝની રોટલી છે એ બનાવીશ. જો આ રોટલીને તમે વ્યવસ્થિત રીતે આછી વણી અને ઉપરથી તમે ઘી લગાડો તો બિલકુલ સોફ્ટ અને એકદમ કહી શકાય કે કડક અને સોફ્ટ એવી રોટલી બનશે, કે જે તમને ખાવામાં ખૂબ જ મજા આવશે. હું રોટલીને એકદમ વ્યવસ્થિત રીતે બહારની સાઈડથી વણી લઈશ, જેથી એની કોર છે એ જાડી ના રહે. અને તમે જોઈ શકો છો મારો તવો છે એમાં હું હળવે
આવી રીતે મૂકી અને એને સારી રીતે શેકી લઈશ. વ્યવસ્થિત રીતે રોટલી થઈ જાય એટલે આપણે એને હળવે પલટીશું અને એકદમ વ્યવસ્થિત તાપે મિત્રો આને શેકીશું, જેથી કરીને એ રોટલી છે એ કડક બી ન થઈ જાય અને સોફ્ટ બી રહીએ અને વ્યવસ્થિત રીતે પાકી બી જાય. તમે જોઈ શકો છો કે હું મારી રોટલીને કઈ રીતે પકવું છું. જ્યાં જ્યાં કાચી દેખાતી હોય તેને પલટીને આપણે વ્યવસ્થિત દબાવીને પકવીશું, જેથી કરીને આપણી રોટલી છે એ વ્યવસ્થિત રીતે પાકી જાય. તમે જોઈ શકો છો મારી રોટલી તૈયાર છે. બસ હવે હું આને આવી રીતે વાળી લઈશ, જેથી કરીને એ રોટલી છે એ કૂણી રહે. આવી રીતે વાળવાથી આ રોટલી કૂણી રહે. અને જો તમારે ઘી ચોપડવું હોય તો અંદર ઘી અથવા તો માખણ લગાડીને આવી રીતે રાખી દેશો તો એ રોટલી ખૂબ જ કૂણી રહેશે, કે જે તમે જ્યારે ખાશો ત્યારે એની ભરપૂર મજા આવશે. ચાલો મિત્રો, આપણે રોટલીની બાજુમાં આપણા ભરેલા મરચાં અને બીજી બાજુ આપણા ભરેલા રીંગણાનું શાક. મિત્રો, આ માટીના વાસણમાં પકાવ્યું છે એટલા માટે આનો કલર થોડો અલગ દેખાય છે, પણ બીજી બાજુ હું તમને એ બી દેખાડીશ કે જ્યારે હું આ શાક નોર્મલ વાસણમાં બનાવું છું ત્યારે એક એવું દેખાય છે. દર્શક મિત્રો, બસ હવે વાર છે તો આ રેસીપીનો આનંદ ઉઠાવવાની જ. ચાલો, હું આનંદ ઉઠાવું છું ભરેલા રીંગણા, ભરેલા મરચાં અને સ્વામિનારાયણ રોટલીની. તો દર્શક મિત્રો, હું આશા કરું છું કે તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવી હશે. જો તમારા કોઈ સુઝાવ સજેશન હોય તો મને કોમેન્ટમાં અવશ્યથી જણાવજો, બીજી રેસીપીને લઈને અથવા તો આ રેસીપીને લઈને. અને હું આશા કરું છું કે તમને આ રેસીપી શેર કરશો, લાઈક કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અને મિત્રો, જે તમે મને આ વિડીયો પર ટાઈમ આપ્યો જોવા બદલ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો, હું રજા લઉં છું. ફરી મળીશું આપણે એક આવી જ અનોખી અને કાઠિયાવાડી સ્ટાઇલની દેશી રેસીપી સાથે. ત્યાં સુધી હું રજા લઉં છું. ચાલો મળીશું એક અલગ જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.